નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે ગુજ્જુ પોકેટ યુટ્યુબ ચેનલમાં। આજના સૌથી પહેલા મહત્વના સમાચારોની વાત કરીએ તો બીસીસીઆઈએ મોટો નિર્ણય લેતા પૂર્વ ક્રિકેટરોના પેન્શનમાં વધારો કર્યો છે। બોર્ડના સચિવ જય શાહે જાહેરાત કરી છે કે ભૂતપૂર્વ ખેલાડીઓના પેન્શનમાં વધારો કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે। તેમાં પુરુષ અને મહિલા ક્રિકેટર સાથે જોડાયેલા 900 લોકો સામેલ છે। તેમણે કહ્યું કે 75% કર્મચારીઓ 100% વધારાનો લાભ લઈ શકશે। એના પછીના અગત્યના સમાચારોની વાત કરીએ તો ભારતમાં ફરી એકવાર કોરોનાના કેસ ઝડપથી વધી રહ્યા છે। હવે શાળાઓ પણ શરૂ થઈ ગઈ છે। એવામાં સ્વાસ્થ્ય મંત્રાલયે તમામ રાજ્યોને શાળાના બાળકો અંગે સૂચનાઓ જાહેર કરી છે। કેન્દ્રીય આરોગ્ય પ્રધાન મનસુખ માંડવિયાએ રાજ્યોના આરોગ્ય પ્રધાનો સાથેની બેઠક દરમિયાન શાળાના બાળકોના રસીકરણ કવરેજને વધારવા, વૃદ્ધો માટે પ્રિકોશન ડોઝ અને જીનોમ સિક્વન્સને મજબૂત કરવાનો નિર્દેશ આપ્યો છે। ત્યારબાદના મહત્વના સમાચારો પર નજર કરીએ તો કેન્દ્ર સરકારે પ્રિન્ટ, ઇલેક્ટ્રોનિક્સ અને ડિજિટલ મીડિયા માટે એક એડવાઇઝરી જારી કરીને તેમને ઓનલાઈન બેટિંગ પ્લેટફોર્મ પર જાહેર ખબરથી દૂર રહેવાની સલાહ આપી છે। માહિતી અને પ્રસારણ મંત્રાલયે પ્રિન્ટ, ઇલેક્ટ્રોનિક્સ અને ડિજિટલ મીડિયામાં દેખાતી ઓનલાઈન સટ્ટાબાજીની વેબસાઇટ કે પ્લેટફોર્મની સંખ્યાબંધ જાહેરાતોને અનુલક્ષીને આ એડવાઇઝરી જાહેર કરી છે। ત્યારબાદના મહત્વના સમાચારોની જો વાત કરીએ તો પશ્ચિમ બંગાળની વિધાનસભાએ બિલને મંજૂરી આપી દીધી છે, જે હેઠળ મુખ્યમંત્રી મમતા બેનર્જી હવે રાજ્યના સંચાલિત યુનિવર્સિટીના કુલપતિ રહેશે। ભાજપના ધારાસભ્યોએ બિલનો વિરોધ કર્યો હતો, જો કે બિલની તરફેણમાં 182 અને તેની વિરુદ્ધમાં માત્ર 40 મત પડ્યા હતા। કાસ્ટ વિધાનસભામાં બિલ રજૂ કરતા રાજ્યના શિક્ષણ પ્રધાન બ્રત્યા બસુએ કહ્યું હતું કે મુખ્યમંત્રીને કુલપતિનું પદ સંભાળવામાં કંઈ ખોટું નથી। એના પછીના અગત્યના સમાચારોની વાત કરીએ તો રોકાણકારોને આશા હતી કે વળતર આપવા મામલે એલઆઈસી ટોચ પર રહેશે, પરંતુ સોમવારે તેનો સ્ટોક સૌથી મોટા ઘટાડા સાથે બંધ થયો। આવી સ્થિતિમાં એલઆઈસી એશિયામાં રોકાણકારોના પૈસા ડૂબાડતી સૌથી મોટી કંપની બની ગઈ છે। એલઆઈસીના શેરમાં 29%થી વધુનો ઘટાડો થયો છે। આનાથી કંપનીના બજાર મૂલ્યમાં લગભગ $17 બિલિયન ઘટાડો થયો છે। તેની લિસ્ટિંગ કિંમત ₹949 હતી, જે ઘટીને ₹668 થઈ ગઈ છે। એના પછીના અગત્યના સમાચારોની જો વાત કરીએ તો વડાપ્રધાન મોદી 17મી અને 18મી જૂને ગુજરાત આવશે। 18મીએ પીએમ મોદી પાવાગઢ જશે, ત્યારે તેઓ ગુજરાતને 3000 કરોડથી વધુ કામોની ભેટ આપશે। આ દરમિયાન 16,369 કરોડના ખર્ચે રેલવે પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ થશે। પીએમ મોદી વડોદરામાં જનમેદનીને સંબોધન કરશે। આ ઉપરાંત પ્રધાનમંત્રી આવાસ યોજનાનું લોકાર્પણ કરશે। અમદાવાદ બોટાદ ટ્રેનનું વડાપ્રધાન ફ્લેગ ઓફ પણ કરશે। આ અંગે મંત્રી જીતુ વાઘાણીએ માહિતી આપી છે। ત્યારબાદના મહત્વના સમાચારોની વાત કરીએ તો ગુજરાતના શિક્ષણ મંત્રી જીતુ વાઘાણી દ્વારા વાવણી થાય તે પહેલા ખેડૂતો માટે સારા સમાચાર અપાયા છે। ખેડૂતોના વર્ષ 2022-23 ખરીફ પાકમાં 14 પાકો પર ટેકાના ભાવ જાહેર થયા છે। તેમણે જણાવ્યું હતું કે 8 મહાનગરપાલિકાના ₹2 કરોડની આરએનબીની ગ્રાન્ટ રિલીઝ કરવાનો નિર્ણય લેવાયો છે। ખેડૂતોની આવક બમણી કરવા માટે કેન્દ્ર સરકાર દ્વારા અનેક નિર્ણય લેવાયા છે। 50થી 85% સુધી નફો મળે એ પ્રમાણે ભાવ નક્કી કરાયો છે। એના પછીના મહત્વના સમાચાર પર નજર કરીએ તો યોગી સરકારે નકલી પ્રમાણપત્રો પર 15 વર્ષથી નોકરી કરી રહેલા 10 જેલ કર્મચારીને નોકરીમાંથી બરતરફ કર્યા છે। નોકરીના પહેલા જ દિવસથી તેમની સર્વિસ રદબાતલ ગણીને તેના સેવા દરમિયાન આપવામાં આવેલા પગાર અને ભથ્થા વસૂલ કરવામાં આવશે। વિજિલન્સના રિપોર્ટ બાદ આ જેલકર્મી સામે કાર્યવાહી કરાઈ છે। આ જેલકર્મીઓએ વર્ષ 2007માં સ્પોર્ટ્સ અને હોમગાર્ડ સહિતના બનાવટી પ્રમાણપત્રો આપીને નોકરી મેળવી હતી। એના પછીના અગત્યના સમાચારોની જો વાત કરીએ તો અમદાવાદમાં કોરોનાની ગાઈડલાઈનનું પાલન ન કરનારા સામે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દંડની કાર્યવાહી કરશે। શહેરના જાહેર સ્થળો, ભીડભાડવાળી જગ્યાઓ, મોલ સહિતની જગ્યાઓ ઉપર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કોરોનાની ગાઈડલાઈનનું ચેકિંગ શરૂ કરાયું છે। હવે કોરોનાની ગાઈડલાઈનનું પાલન ન કરનારા સામે દંડની કાર્યવાહી થશે। લોકોએ માસ્ક પહેરવું ફરજિયાત રહેશે। મહત્વનું છે કે અમદાવાદમાં કોરોનાના સતત કેસ વધી રહ્યા છે।